أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على مروديلو بايو السلام عليكم ورحمة الله وبركاته 12th September હિસ્ટ્રીમાં મેં જોઈએ તો થોડા ઘણા ઇવેન્ટ્સ છે, પણ એક ઇવેન્ટ, એક પર્સનાલિટીને યાદ કરવાની જરૂર છે. એ માણસનું નામ સ્ટીવ બીકો. તમે કદાચ સાંભળી રહ્યા હશો, જો નહીં તો થોડુંક એમનું વધારે ડિટેલ્સ આપે. સ્ટીવ બીકો એક 30 વર્ષનો સાઉથ આફ્રિકન હતો, લોકલ સાઉથ આફ્રિકન, અને હી રજિસ્ટર્ડ હિમસેલ્ફ ઇન અ મેડિકલ સ્કૂલ. પછી એને ભણવા ના દીધા અપાર્થાઇડના ટાઈમમાં. અને પછી જ્યારે અપાર્થાઇડ મૂવમેન્ટ ચાલુ થયું સાઉથ આફ્રિકામાં 1948માં, તો નેચરલી આફ્રિકન્સ જે હતા, લોકલ આફ્રિકન્સ, એટલે કે કોશિશ કર્યા રેઝિસ્ટ કરવાનું. એમાંથી એક લીડર આ હતો, સ્ટીવ બીકો. અને એક મૂવમેન્ટ ચાલુ કર્યો જેનું નામ હતું બ્લેક કોન્શિયસનેસ મૂવમેન્ટ, જ્યાં આફ્રિકન્સ, લોકલ આફ્રિકન્સને કહેતા હતા કે તમે પોતાનું કિંમત સમજો એન્ડ રાઇઝ અપ ટુ ધીસ ઓપ્રેસિવ મૂવમેન્ટ. તો લગભગ 12મી ઓગસ્ટ 1977માં એને એરેસ્ટ કરવામાં આવ્યું, અને 12મી સપ્ટેમ્બર એટલે એક મહિનો પછી he was killed in custody. એના ટોર્ચર્સ જેના કોયરા હતા સાઉથ આફ્રિકન્સ, એમાં એનું વફાત થયું. તો એના માનમાં અમે થોડુંક અપાર્થાઇડ મૂવમેન્ટ અમે હિસ્ટ્રી જોઈએ. અપાર્થાઇડ મૂવમેન્ટ તમે હિસ્ટ્રી પ્રમાણે જોવા જશો તો 1948માં ચાલુ થયું ઓફિશિયલી, પણ એના મૂળ જે છે, એના રૂટ્સ જે છે એ 1652માં નખાના હતા. સીડ્સ જે છે 1652માં, એટલે આજથી લગભગ 300 વર્ષ ઉપર નખાના હતા. 1652માં ડચ ફાર્મર્સ જે હતા હોલન્ડથી માઇગ્રેટ થયા અને આવીને આ જગા જોયા, સાઉથ આફ્રિકા જે કહી છે અમે, they came and settled there. અને લોકલ આફ્રિકન્સ જે હતા એ લોકો પાસેથી જોરથી લેન્ડ લઈ અને પછી એ લોકોને જ કામ કરાવતા હતા ઓન ચીપ લેબર. તમે અમારા ફાર્મ્સમાં કામ કરો. તો લોકોના ફાર્મ્સ મોટા થયા, ક્રોપ્સ વધારે થતા હતા અને એનિમલ્સ વધારે રાખી શકતા હતા. they were basically farmers. એ લોકોને કહેવાતું હતું બોર્ડ્સ. અને પછી એ લોકો પોતાનું ભાષા પણ એક ડિઝાઇન કર્યા. ડચ હતું થોડુંક, બાકી they mixed it with the local language, અને એ ભાષાનું નામ આફ્રિકાન્સ. So they were also called Afrikaners, કાં તો Boers, which means farmers. હવે આ હતા ડચ. બ્રિટન પણ જ્યારે જોયા કે આ જગા સારું છે તો એ લોકો પણ આવ્યા એ બાજુ, કારણ કે આફ્રિકા વોઝ બિંગ કોલોનાઇઝડ. તો બ્રિટિશ પણ આવ્યા અને એ લોકો પણ સેટલર્સને નાખવા માંડ્યા ત્યાં, અને કોન્ફ્લિક્ટ સ્ટાર્ટેડ બિટવીન ધ બ્રિટિશ એન્ડ ધ ડચ, મોટા મોટા વોર્સ. તો 1795માં બ્રિટિશ આ જગા લઈ લીધા, જ્યાં કેપટાઉન હતું, સાઉથર્ન ટીપ ઓફ સાઉથ આફ્રિકા, એ બ્રિટિશ લઈ લીધા. તો આ જે બોર્સ હતા આફ્રિકાના, હોલન્ડના જે માણસો હતા ઓરિજિનલી, એ લોકો ખુશ ના હતા. સો દે સ્ટાર્ટેડ ગોઈંગ ઇન્ટિરિયર સાઉથ આફ્રિકામાં, દરિયાથી દૂર ઇન્ટિરિયરમાં જાય ને ત્યાં જ એ જ પ્રિન્સિપલ, જોરથી ફાર્મ લઈ ને આ જ આફ્રિકનને તમે કામ કરાવો. તો આ બ્રિટિશ ને ડચ રાઇવલ્સ હતા, પણ એ લોકોના પ્રિન્સિપલ સેમ હતા કે અમે આ લોકલ્સ પાસેથી જે લોકોના રિસોર્સિસ છે એ અમે કંટ્રોલ કરે, લઈ લઈએ ને વી એન્સ્લેવ ધેમ, લેટ ધેમ વર્ક. તો રાઇવલ્સ, બાકી ધ પ્રિન્સિપલ્સ વર ધ સેમ. સો દે આર કમ્પીટિંગ ટુ કોલોનાઇઝ. તો આ થયું રૂટ્સ, અમે કહે સીડ્સ ઓફ અપાર્થાઇડ. અમે એને ફાસ્ટ ફોરવર્ડ કરે 1948માં નેશનલ પાર્ટી સાઉથ આફ્રિકામાં, which was exclusively Dutch.
આ જે આફ્રિકાનર્સ હતા એ લોકોનું પાર્ટી હતું. રાઇટ વિંગ હતા, બહુ જ રેસિસ્ટ હતા, એક્સપ્લોઇટેટિવ હતા. તો એ લોકલ ઇલેક્શનમાં એ લોકો જીત્યા. દે વોન ધી ઇલેક્શન્સ. અને ત્યારથી ઓફિશિયલી અપાર્થાઇડ ચાલુ થયું. તો અપાર્થાઇડ કમ્સ ફ્રોમ ધ વર્ડ અપાર્ટનેસ, કે માણસોને તમે પોતાના રેસ પ્રમાણે તમે એ લોકોને ઓળખાણ આપો અને યુ સેગ્રીગેટ. તો એ લોકોને જ્યારે પાવર મળ્યું 1948માં, આ એનપી નેશનલ પાર્ટી, તો તરત જ એ લોકો લોઝ લેવા માંડ્યા. ત્યાં સુધી લોઝ હતા નહીં, દે જસ્ટ હેડ પ્રિન્સિપલ્સ. પણ હવે દેશ એ લોકોના હાથમાં આવી ગયું, સો દે સ્ટાર્ટેડ ઇન્ટ્રોડ્યુસિંગ લોઝ. અને મને ખબર છે તમે આ લોઝ સાંભળો એ લોકોના એક એ લોકોના જે છે જે કે છે આફ્રિકન્સ જે હતા, લોકલ આફ્રિકન્સ હતા, એ લોકોનું પોપ્યુલેશન 70%, 70% વર આફ્રિકન્સ, લોકલ આફ્રિકન્સ. તો આ લો પ્રમાણે એ લોકોને 13% ખાલી લેન્ડ દેવામાં આવ્યું. 70% were given 13%, 13% of the land. એ પણ ગામમાં નહીં, પણ ગામડામાં. યુ આર નોટ અલાઉડ ટુ કમ ઇન ટુ ધ સિટી. તમે સિટીમાં જો આવવું હોય, યુ હેવ ટુ હેવ પાસીસ. તો 3 ગ્રુપ્સ કર્યા: આફ્રિકન્સ, લોકલ્સ, વ્હાઇટ્સ અને કલર્ડ. કલર્ડમાં અમે ઇન્ડિયન્સ, ગુજરાતીઝ જે હતા, ગાંધી પણ એ વખતમાં એ ટાઈમે ત્યાં જ હતો. Africans was 70%, they were given 13% of the land. આ જે બોઅર્સ હતા, બ્રિટિશ બધા વ્હાઇટ્સ જે હતા, they were only 17% of the population, 17. They were given 87% of the land. 87% of the land for the whites, 13% for the blacks. અને જે કલર્ડ હતા, you're not allowed to own land. તમે લોકો વાસ્તે લેન્ડ નથી, નો લેન્ડ ફોર યુ. યુ કેન જસ્ટ કમ વર્ક હિયર, અમે તમે પરમિટ આપશો, તમે કામ કરો, એન્ડ ધેન યુ કેન ગો બેક. તો એક સેગ્રીગેટેડ એરિયાઝ આફ્રિકન્સ વાસ્તે, એમાં સોવેટો જે આજ સુધી બહુ ફેમસ છે, સોવેટોની એ જગ્યા બધા ફોર્મ કરવામાં આવ્યું. અને એ જગ્યાથી જો તમે ગામમાં આવવું હોય, યુ હેવ ટુ હેવ અ પાસ. એવરીબડી નન વ્હાઇટ હેડ ટુ કેરી અ પાસ. એ જમાનામાં ટ્રેન્સ હતા, પાર્કમાં બેન્ચીસ હતા, વોશરૂમ્સ હતા, એમાં લખતા હતા વ્હાઇટ્સ ઓનલી, બ્લેક્સ એન્ડ કલર્ડ. એક્સેસિવ સેગ્રીગેશન 1948 ઓનવર્ડ્સ. ઇન્સાનનું ફિતરત છે, આટલું બધું જ્યારે ઝુલ્મ થતું હોય, દે વિલ નોટ ટોલરેટ ઇટ. તો ત્યારથી થોડુંક મૂવમેન્ટ ચાલુ થયું. અને પોપ્યુલર લીડર્સ, નેલ્સન મંડેલા. નેલ્સન મંડેલા વોઝ અ લોયર બાય પ્રોફેશન. તો એ ને ઓલિવર ટામ્બો ભેગા થઈને એક લો ફર્મ ચાલુ કર્યા, ફર્સ્ટ બ્લેક લો ફર્મ. કે છે અમે જે છે આફ્રિકન્સના જે રાઇટ્સ છે, વિલ ડિફેન્ડ ધેમ. 1960માં પ્રોટેસ્ટ એટલા વધી ગયા, આફ્રિકન્સ કેમ આઉટ ઓન ધ રોડ. અને આ દોરિયાઓ જે છે એ લોકો ટોલરેટ ના કરી શક્યા, તો શૂટ કર્યા, રેન્ડમલી શૂટ કર્યા. 69 માણસોને મારી નાખવામાં આવ્યું, પોઈન્ટ બ્લેન્ક. એની કહેવાય છે શાર્પવેલ મેસેકર 1960માં. 1962માં મંડેલાને એરેસ્ટ કર્યા, કે આ જ માણસ છે જે આફ્રિકન્સને મોટિવેટ કરે છે. એને પકડી ને જેલમાં નાખી દીધા, લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ 1962માં. 1974માં, હવે એ જમાનામાં મીડિયા હમણાંના જમાના જેવું ના હતું, થોડુંક ન્યૂઝ નીકળતું હતું બહાર, પણ દુનિયાને ખબર પડી કે શું ચાલે છે સાઉથ આફ્રિકામાં. તો 1974માં બહુ એક ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ. સાઉથ આફ્રિકા વોઝ એક્સપેલ્ડ ફ્રોમ યુનાઇટેડ નેશન્સ. યુનાઇટેડ નેશન્સ ભેગા થયા, સાઉથ આફ્રિકા વોઝ એક્સપેલ્ડ. કેમ? Because of their apartheid policies, excessive segregation. This is against human rights. You don't belong to the United Nations. 1983માં સાઉથ આફ્રિકન ગવર્મેન્ટ જે હતા, ફાર્મર્સને કહે યુ કેન ઓન આર્મ્સ, તમે આર્મ્સ લઈ લો પાછું. એ જમાનામાં હતું એટલે બેન કર્યા હતા, they were given arms again.
કે હવે વાયલન્સ બહુ વધે છે, યુ કેન પ્રોટેક્ટ યોરસેલ્વ્સ. 1990માં ચેન્જીસ આવવા માંડ્યા. ત્યાર સુધી સ્ટેટ ઓફ ઇમરજન્સી હતું. So 1990માં સ્ટેટ ઓફ ઇમરજન્સી વોઝ નોટ રિન્યુડ. ANC આફ્રિકન નેશનલ કોંગ્રેસ પાર્ટી જે બેન થયું હતું ત્યાર સુધી એ લોકો પર બેન ઉઠાવી લીધા, અને એ જ 1990માં મંડેલાને રિલીઝ કરવામાં આવ્યું પ્રિઝનમાંથી. 1994 ANC ઇલેક્શન્સ જીત્યા અને મંડેલા became the first black president of South Africa. મંડેલાનું ફેમસ સેઇંગ છે, it always seems impossible until it's done. ત્યાર સુધી માણસોના વિચારમાં આવતું જ ન હતું, જે લોકો એ વખત જોયા હતા, કોઈ દિવસ આ દિવસ આવશે નહીં કે an African will become the president of this country. But it was possible. તો 1948થી અમે લઈને 1994 સુધી 46 years, 44 years આ એક ઝાડને અમે ઉખેરી શક્યા. The world managed to uproot this tree. ના, 300 વર્ષનું ઝાડ હતું. 1650sથી એના સીડ્સ નાખવામાં આવ્યું હતું. But the world managed to uproot it. તો કેમ હમણાંના ટાઈમમાં અમે હોપ ના હોય? હમણાં જે ચાલી રહ્યું છે, અમે આના ઉપર આવે તે પહેલાં એ વખતમાં પણ મૂવમેન્ટ્સ હતા. એન્ટી અપાર્થાઇડ મૂવમેન્ટ જે હતું, લોકલી આફ્રિકન્સ પોતે ઉભા રહ્યા ઇલાકાના રાઇટ્સ વાસ્તે, પણ બહારથી પણ there was a lot of pressure. 1959માં એક એન્ટી અપાર્થાઇડ મૂવમેન્ટ ચાલુ કરવામાં આવ્યું યુકેમાં, અને એ લોકોનો મકસદ એ જ હતું કે માણસોમાં અવેરનેસ લઈ આવે અને દે શુડ કન્વિન્સ ગવર્મેન્ટ્સ ટુ બોયકોટ. એ લોકોના પહેલા મિટિંગમાં 1959માં જૂન 1959માં એ લોકો એક મિટિંગ બોલાવ્યા, અને એમાં ગેસ્ટ ઓફ ઓનર કોણ હતું? મોલમ ન્યરેરે. He was not the president yet, but he was invited as the guest of honor. તો ન્યરેરેના શબ્દ એ વખતમાં આ ઓપનિંગમાં બહુ ઇન્ટરેસ્ટિંગ. We are not asking you, the British people, આ યુકેમાં બ્રિટિશ માણસોને કહે છે ન્યરેરે, we are not asking you, the British people, for anything special. We are just asking you to withdraw your support from apartheid by not buying South African goods. Stop buying South African goods. South Africa was UK's biggest trading partner એ વખતમાં. તો ન્યરેરે બ્રિટિશને કહે છે કે તમે આ સાઉથ આફ્રિકાને, we are not asking for anything special. આ બોયકોટ મૂવમેન્ટ જે છે એ ત્યારથી ચાલુ થયું. ન્યરેરે વોઝ વન ઓફ ધી પાયોનિયર્સ. બ્રિટિશને કહે છે યુ સ્ટોપ બાઇંગ સાઉથ આફ્રિકન ગુડ્સ. બાકી એ વખતમાં અપાર્થાઇડના સપોર્ટર્સ પણ હતા. મેઇન સપોર્ટર્સ કોણ? US, UK એન્ડ ફ્રાન્સ. જ્યારે પણ સેન્કશન્સની વાત આવતી હતી, these three countries were opposing sanctions against South Africa. જ્યારે પણ સેન્કશન્સનું વાત આવે, these people were opposing. ત્રણ કારણ. એક, યુકેને વ્યાધિ હતું કે અમે જો આ દેશ ઉપર સેન્કશન્સ નાખશું તો અમારું શું થશે? they are our biggest trading partner. બીજું, ત્યારે ગ્લોબલ કોલ્ડ વોર ચાલતું હતું, ગ્લોબલ ઇન્ફ્લુઅન્સ. બ્રિટિશ કે જો અમે એક ઉપર સેન્કશન્સ નાખશું અમારું ઇન્ફ્લુઅન્સ ઓછું થઈ જશે. અને ત્રીજું, બહુ જ ઇન્ટરેસ્ટિંગ, એ કે આ ANC જે છે, જે પોતાના રાઇટ્સ વાસ્તે ફાઇટ કરે છે, એ લોકો ટેરરિસ્ટ છે. It was designated as a terrorist organization. તો આ અપાર્થાઇડ જેટલું મજબૂત ઝાર હતું, એ લોકોનું આટલું બધું સપોર્ટ હતું, આટલું બધું સપોર્ટ હોવા છતાં ઇટ એન્ડેડ. સો વી શુડ હેવ હોપ. અમે હિંમત હારી ના જાય. મંડેલાના શબ્દ જ્યારે જેલમાંથી નીકળે છે એ કહે છે, we all know too well that our freedom is incomplete without the freedom of Palestinians. આ મંડેલાના શબ્દ કે અમે ફ્રી થઈ ગયા, but it's incomplete without the freedom of Palestinians. બાકી આ સ્ટેટમેન્ટ ઉપર જેટલું વધારે વિચારું છું, it is very deep. It looked very superficial at that time. બ્રિટિશ જ્યારે સાઉથ આફ્રિકા આવ્યા, they allowed Jews to come in. હોલન્ડથી Jews આવ્યા સાઉથ આફ્રિકા,
British also settled a few Jewish families. So they also merged with the apartheid movement of South Africa. બધા સાથે હતા. અને સાઉથ આફ્રિકા અપાર્થાઇડ સાઉથ આફ્રિકાનો રિશ્તો ઇઝરાયલ સાથે સખત મજબૂત. ઇઝરાયલ was also formed in 1948, same વર્ષ as South Africa, same year. So these are parallel movements. અને સખત મજબૂત રિશ્તો આ બેનો, કારણ કે જ્યુઝ હતા સાઉથ આફ્રિકામાં અને their principles were the same. Take maximum land, segregate people according to their races, exploit. નેલાકાના મૂળ પણ સેમ હતા. વેસ્ટર્ન ઇમ્પિરિયલિઝમ વોઝ ફંડિંગ ઇટ. એક જ ડિફરન્સ દેખાય છે કે વ્હાઇટ્સ જે ફાર્મ્સ લેતા હતા સાઉથ આફ્રિકામાં, દે વર ડિપેન્ડિંગ ઓન બ્લેક લેબર. ઇઝરાયલમાં દે વોન્ટ ટુ એક્સપેલ ધીસ પીપલ ફ્રોમ ધ લેન્ડ, કે તમે આવો જ નહીં. હમણાં વાસ્તે કાં પેલેસ્ટિયન્સ જે વાપરતા હતા લેબર વાસ્તે, પણ ઇલાકાને એ પણ નથી ખપતું. કાઢી નાખો. ઇન્ડિયાથી હવે લેબર ઇમ્પોર્ટ થાય છે સાઉથ આફ્રિકન લેન્ડ ઉપર કામ કરવાનું. બાકી પ્રિન્સિપલ્સ આર ધી સેમ. વ્હાઇટ એરિયાઝ એન્ડ બ્લેક એરિયાઝ. ઇઝરાયલમાં જે ઈ જ છે. Jewish areas, exclusively Jewish areas and Arab areas. So there are a lot of similarities આ બેમાં. જો ઓલું અમે ઉખેરી શક્યા હોય, દુનિયા જો ઓલું ઝાર ઉખેરી શક્યા હોય, તો આનું પણ અંત આવશે, કારણ કે ઇટ્સ ધ સેમ પ્રિન્સિપલ્સ. સુરેન પિલ્લે એક ઓપિનિયન, હી ઇઝ એન એનાલિસ્ટ, અલ જઝીરામાં એ વખતમાં આર્ટિકલ લખ્યો હતો, મારે 2023માં. અપાર્થાઇડ સાઉથ આફ્રિકા રીચ્ડ અ ટિપિંગ પોઈન્ટ and Israel will too. એનું હેડિંગ હતું. These are similar movements, but the end looks like it's going to be the same. આ ડિટેલ્સમાં એ કહે છે કે it was unsustainable for South Africa to carry on like this. જેટલું રેઝિસ્ટન્સ હતું અંદરથી અને બહારેથી, they could not sustain it. The pressure was too much. Economically it was becoming very expensive. આજે ઇઝરાયલની એ જ હાલત છે. તો અમે હિંમત હારે નહીં. બહુ ઇન્ટરેસ્ટિંગ છે. મંડેલા જ્યારે 90માં જ્યારે જેલમાંથી નીકળે છે, he started visiting countries that had supported him. ટંઝાનિયા પણ આવ્યો હતો. One of the countries that he visited was Iran. ઈરાન જાય છે અને આયતુલ્લા ખામેનીને મળે છે મંડેલા. અને he addresses Ayatollah Khamenei as my leader. You are my leader. અને ખામેનીને કહે છે કે when I was in jail, I was inspired by Khomeini. When I heard about his movement to uproot the movement of Shah in Iran, I was inspired and I had hope. એ કહે છે ઇમામ ખોમૈનીનું મૂવમેન્ટ મને મારા ઈચ્છા જે છે, મારું જે હોપ હતું, અરમાન જે હતું, it kept it alive even in prison. So I've come here to salute you. કે આ મૂવમેન્ટ મારી વાસ્તે એક ઇન્સ્પિરેશન હતું. અને શાહ અને સાઉથ આફ્રિકાનું પણ જે રિશ્તો હતો બહુ જ મજબૂત હતો, અપાર્થાઇડ સાઉથ આફ્રિકા. જ્યારે ઇરાનિયન રેવોલ્યુશન થયું, ધ ફર્સ્ટ થિંગ, ઇમામ ખોમૈની આવી અને સાઉથ આફ્રિકા સાથે રિલેશન તોડી નાખ્યું. So it looks like the inspiration of resistance against apartheid, against oppressive movements is coming from our faith. અમારું જે ઈમાન છે, અમારું જે દીન છે, it has stood against oppression right from the beginning. પેગમ્બર, અમારા પેગમ્બર હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, એનું મૂવમેન્ટ જ્યારે મક્કામાં ચાલુ કર્યા, he was opposed because of this. ત્યારે સેગ્રીગેશન હતું. જ્યારે મદીના ગયા ત્યારે પણ he was opposed, કારણ કે એક જુઇશ એરિયા હતું અને એક એરબ એરિયા હતું. he opposed it. બધાને યુનિફાઈ કર્યા. બાકી પેગમ્બર પછી પાછું આ સ્ટેટ સિસ્ટમ આવ્યું, સેગ્રીગેશન આવ્યું. બાકી that inspiration, that flame has stayed. કુરાનનો મેસેજ ક્લિયર છે, હદીથમાં ક્લિયર છે. અને ઇમામ ખોમૈની આ લેસન્સ લઈ ને જે દેશ એસ્ટાબ્લિશ કર્યા, it has become an inspiration for so many countries. આજે રેઝિસ્ટન્સ જે છે અગેન્સ્ટ ઇઝરાયલી અપાર્થાઇડ, એનું બેકબોન ઈરાન છે. સો વી શુડ ટેક સમ પ્રાઇડ. બાકી ખાલી પ્રાઇડ લેવાનું ઇનફ નથી. વી શુડ ઓલ્સો કોન્ટ્રીબ્યુટ. જે કાંઈ અમારાથી થાય
આ રેઝિસ્ટ કરવા વાસ્તે. બોયકોટ મૂવમેન્ટ જે છે એમાં મેં ભાગ લઈ. બોયકોટ ઇઝરાયેલી ગુડ્સ લાંબુ લિસ્ટ છે. આ ગ્લોબલ સમુદ્ર ફ્લટીલા જે છે, એનસી શિપ, બિગેસ્ટ ફ્લોટીલા એવર. એનસી શિપ છે, હમણાં અટકી ગયા છે ટુનિશિયામાં. બાકી એ લોકોને અમે સપોર્ટ કરે. ધેર ઇઝ અ વે ટુ ડોનેટ ટુ ધેમ. અમે પોતે નથી જઈ શકતા. ઇફ વી કેન વી ડોનેટ. પૈસા ભેગા થયા છે. વી કેન ઓલ્સો સપોર્ટ ધીસ મુવમેન્ટ. જે કાંઈ અમે થોડુંક પાણી નાખી શકીએ આ આગને ઠારવા વાસ્તે, આ apartheidનું જે આગ છે, જે કાંઈ અમે પાણી નાખી શકીએ, ઇટ કાઉન્ટ્સ. ઇન્શાલ્લાહ ખુદા અમે એનું અજર આપશે. અમારું ફરજ થાય છે કે દુનિયામાં જે ચાલી રહ્યું છે, વેસ્ટર્નર્સ જે છે એ લોકો આગળ જોઈ છે. We Muslims are taught that you approach the future with your back facing the future. You look at the past. It will give you hope. પાછળ તમે જોશો apartheid was abolished. ઇન્શાલ્લાહ હમણાં જેનું apartheid છે that will also go. અમારી થોડીક કોશિશોથી ને અમારા દુઆઓથી ઇન્શાલ્લાહ. સુબ્હાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલહમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.